પાછળ ચક્કર જોઈ ચોપડાની અંદર જા એનો ભાગ 1 જોઈ લેવો છે બરાબર ભાગ 1 માં આપણે શું જોયું તો કે લેખક કે જેનું નામ છે ભીખુ બરાબર એ ભીખુ છે એના પિતા અને એની માતા વ્યાજ વટાવનો ધંધો કરે છે એની પાસે જે થોડી ઘણી જમીન છે જમીનને વાવે છે અને ત્યાર પછી ના જે કંઈ પૈસા એની પાસે છે એ બધા વ્યાજ આપી દે છે જે ગરીબ લોકોને જરૂર છે એને આપી દે છે બરાબર લેખકના પિતા છે એનું અવસાન થઈ જાય છે અવસાન થઈ ગયા પછી લેખકના ઘરની પરિસ્થિતિને સંભાળવી એની માં માટે બહુ મુશ્કેલ બની જાય છે છ ભાઈ બહેનને સાચવવા ત્રણ બહેન કે જે સાસરે ગઈ છે એની જવાબદારી ઉપાડવી એના વ્યવહારોને સાચવવા એ અઘરું થઈ જાય છે આવકના નામે ખાલી દૂજાણું લે છે અને જે વ્યાજે પૈસા આપેલા છે એની ઉઘરાણી લે છે બરાબર એ સિવાયનું બીજું કાંઈ જ આવકના નામે એની પાસે હોતું નથી ઘણા બધા એવા ગરીબ ખેડૂતો છે કે જેનું માઠું વરસ જતા કાંઈ જ એ વ્યાજ પેટે આપી નથી શકતા તો આ લોકોનું ઘર ચાલે લેખકનું એનું ઘર ચાલે અને કોઈ દુઃખ ના પડે એ માટે ખેડૂત પાસે જે કાંઈ ધાન છે અનાજ છે જે કાંઈ વસ્તુ છે એ વસ્તુ એ એને આપી જાય છે એટલા માટે કે એના ઘરને કોઈને આપદા ના પડે દુઃખ ના પડે મુશ્કેલી ના આવે બરાબર એવું આપણે આગલા ભાગમાં જોઈ ગયા છે હવે આજે જોઈએ આપણે લેખક જ્યારે ઉઘરાણી કરવા માટે જાય છે કેમ કે લેખક ભાઈઓમાં મોટા બરાબર એટલે એ જ્યારે ઉઘરાણી કરવા માટે જાય છે ત્યારે એને ખબર પડે છે કે જે દેણદારો છે એ બધા પ્રામાણિક છે બરાબર પેજ નંબર 72 ઉપર નો પહેલો પેરેગ્રાફ જોઈએ આપણે ધર્મપુરથી 5-1 માઇલ દૂર મરગમાળ ગામે રાની પરજ કોમના જિલ્લા નામના ખેડૂત પાસે અમારું લેણું નીકળે અનલાઈન કરી નાખજો ક્યાં તો કે ધર્મપુરથી 5-1 માઇલ દૂર મરગમાળ ગામે રાની પરજ એક કોમના લોકો એમાંનો એક જીવલો એક ખેડૂત એની પાસેથી લેખકને એને એનું લેણું નીકળે છે કેમ કે જીવલા એની પાસે વ્યાજ પૈસા લીધેલા છે કાંઠા વર્ષોમાં જીવલાની સ્થિતિ બહુ કપરી થઈ ગયેલી કાંઠા એટલે ખરાબ વર્ષોમાં જીવલાની પરિસ્થિતિ છે એ બહુ ખરાબ થઈ ગઈ હોય છે પૈસા તો જે મળે તે આપે પણ બાપુના મૃત્યુ પછી વર્ષો વર્ષ લાકડા ડાંગર કઠોળ ગોળ કીરી શાકભાજી ઢોર માટે ઘાસ ને એવું કઈ ને કઈ એ વ્યાજ પેટે ભરે એની પાસે જયારે પૈસાની સગવડતા થતી ત્યારે પૈસા તો આપતો જ પણ જયારે લેખકના પિતાનું મૃત્યુ થાય છે ત્યાર પછી એ ઘરની વસ્તુઓ જેમ કે લાકડા છે ડાંગર છે ગોળ છે શાકભાજી છે ફળો છે બરાબર ઘાસ છે એવું બધું કઈ ને કઈ વ્યાજ પેટે ભરી જતું વર્ષ ગમે તેવું નબળું પડ્યું હોય તોય હાવકારના કોયરાને આપદા ન પડવી જોઈએ હાવકાર એટલે કે લેખકના પિતાને બધા હાવકાર કહીને બોલાવતા ને કોયરા એટલે કે છોકરાઓને આપદા એટલે કે મુશ્કેલી જીવનો એવું વિચારતો હતો કે ગમે એવું ખરાબ બસ ગયું હોય મારાથી પહોંચાય કે ના પહોંચાય પણ જે સાહુકાર છે કે જેની પાસેથી આપણે પૈસા લીધા છે એના છોકરાઓને કોઈ મુશ્કેલી ના પડવી જોઈએ એ ભાવનાથી કંઈક તો આપવું જ જોઈએ એવું માનતો જીવલો દાનતનો શુદ્ધ કેવો હતો શુદ્ધ એટલે કે પ્રામાણિક હતો પૈસા ખાઈ જવા પૈસા ના દેવા કે પૈસા જ આપવા કોઈ વસ્તુ ના આપવી એવું એની દાનતમાં નહોતું આવતું એ પ્રામાણિક હતું કોઈ પણ વસ્તુ એની પાસે હોય તો એ આપી જતું જીવલો અવારનવાર ઘેર આવતો મારા ઉપર પુષ્કળ પ્રેમ મારા ઉપર એટલે લેખક ઉપર શેરડી બોર જાંબુ કેરી એવું કઈ ને કઈ મારા માટે લાવે જયારે જયારે ઘરે આવે છે ત્યારે લેખક માટે ભીખુ માટે છે જીવલો કઈ ને કઈ લઈ જાય છે તેની સાથે કોઈ વાર તેનો પુત્ર ગોવિંદ પણ હેર જોવાની લાલચે આવે હેર એટલે કે વજન છે 120 કિલો બરાબર 6 મણ જેટલું થાય છે એ કેવી રીતે મપાય એ જોવા માટે જીવલાનો પુત્ર ગોવિંદ છે એ પણ એની સાથે આવે છે લંગોટી ને મેલું જીર્ણ ડગલું લંગોટી પહેરેલી હોય અને મેલું જીર્ણ એટલે કે તૂટેલું જર્જરિત થયેલું ડગલું એટલે કે ઉપરનો જબ્બો પહેરેલો એ એનો પોશાક જીવલો જુવાનીમાં પણ ખખડી ગયેલો કેમ કે ખાવા પીવાનું વ્યવસ્થિત નહોતું મળતું એટલે ભર જુવાનીમાં એનું શરીર છે હાડપિંજર જેવું થઈ ગયું હતું હાડપિંજર જેવું
तो एनो पुत्र गरीबड़ो अर्धनग्न दशा में खूब दरिद्रता ने पण शरम आवे एवो जीवलाना कुटुंबनी आवी करुण दशा छता तेनी वफादारी मुख साक्षी जेवो हुं मात्र जोया करतो के जीवलो छे ई वफादारी प्रामाणिकता एमां भरपूर भरेली थी छता एनी आवी दशा छे के लेखक खाली जोई शकता हता एनी दशाने सुधारी नहोता शकता એની પ્રામાણિકતા ની ગંભીર અસર થઈ લેખક ઉપર થઈ ગઈ હતી કે આટલો પ્રામાણિક છે છતાં આટલો ગરીબ છે. બાપુ ગુજરી ગયા પછી બામ અને ઉભરાણીએ મોકલે. મરગમાળમાં જીવલા ઉપરાંત પણ એક બે લેણદાર હતા કે જેની પાસેથી પૈસા લેવાના હતા. જીવલો તો હતો જ, સિવાયના બીજા બે ત્રણ લેણદાર એવા હતા કે જેની પાસેથી એની ઉભરાણી નીકળતી હતી. તેઓ જીવલાની સરખામણીમાં જરા ઠીક સ્થિતિના હતા એટલે બાને તેમના પૈસા નિયમિત મળતા. જીવલા કરતા એની સ્થિતિ સારી હતી એટલે ઉઘરાણીના પૈસા છે એ બાને એના નિયમિત મળી જતા હતા જે બીજા લેણદાર છે એની પાસેથી. જીવલો તદ્દન ભાંગી ગયેલો. પત્ની મરી ગયેલી, તેનું બારમું કરવા માટે વળી બીજો સાહુકાર કરેલો. બારમું એટલે કે કોઈનું મૃત્યુ થઈ જાય ત્યાર પછી બારમા દિવસે કરવામાં આવતી ક્રિયા વિધિ કરવા માટે બીજો સાહુકાર કરે છે. મતલબ કે બીજા વ્યક્તિ પાસેથી એ જમીન સોરી વ્યાજે પૈસા લે છે. એક તો એની પરિસ્થિતિ કઠિન હતી જ, એમાં એની પત્ની મૃત્યુ પામે છે, નવ દુઃખ, અને પત્નીની ક્રિયાવિધિ કરવા માટે એ બીજા કોઈ વ્યક્તિ પાસેથી પણ વ્યાજે પૈસા લે છે. એટલે જીવલા ઉપર કડક ઉઘરાણી થાય છે. બીજા પાસેથી લીધા હતા એના વ્યાજના પૈસા ભરવા માટે એની ઉપર કડક ઉઘરાણી છે એ થાય છે. રવિવારે બામ અને ઉઘરાણીએ મોકલે. ભાતામાં કોઈ વાર સુખડી, ભાતા એટલે કે સાથે જમવા આપેલું જે હોય એમાં ક્યારેક સુખડી તો કોઈ વાર શક્કરપારા બનાવી આપે. જયારે લેખક ઉઘરાણી કરવા માટે જાય છે ત્યારે આખો દિવસ થાય છે બરાબર, એટલે કા સુખડી આપે છે કા શક્કરપારા બનાવીને આપે છે. દિવાળી પછી તો લગભગ દર રવિવારે ઉઘરાણીએ જવાનો કાર્યક્રમ નક્કી જ હોય, કેમ કે દિવાળી પછીના સમયગાળા દરમિયાન પાકની લણણી થઈ ગઈ હોય છે અને પાક બજારમાં વેચાઈ ગયો હોય છે, તો જે કંઈ પૈસા મળે એનાથી એની ઉઘરાણી છે પૂરી થઈ જાય. એટલા માટે દિવાળી પછીના લગભગના રવિવારે લેખક છે એ ઉઘરાણીએ જાય છે. નદીમાં નાહવાનું મળે, ઋતુ ઋતુના ફળો ખાવા મળે, ચણાનો ઓળો, શેરડી, બોર, કેરી જે મળે તે ભર પેટ ખાવાનું અને ઘર માટે પણ લાવવાનું. ઉઘરાણીએ જવાનું મતલબ કે એના માટે ઉજાણી મળી જતું અને ગમતું. નદીમાં નાહવાનું, મિત્રોની સાથે જવાનું, ઋતુ ઋતુના ફળ ખાવાના અને ઘણી બધી એવી વસ્તુઓ છે એ પેટ ભરીને ખાવાની અને ઘર માટે પણ લાવવાની. સાથે બે ત્રણ મિત્રો હોય એટલે રસ્તો ક્યાં કપાઈ જાય તે ખબર જ ના હોય. એક રવિવારે એ જ રીતે ઉઘરાણી કરવા જીવલાને ત્યાં મરગમાળ ગામે જવાનું થયું. આવો જ એક રવિવાર આવે છે કે જે રવિવારે જીવલાની ઘરે મરગમાળ છે એ ઉઘરાણી કરવા માટે લેખક અને એના મિત્રો જાય છે. સાથે મારા મિત્રો મહંમદ અને રસિક હતા. કરજો અંડરલાઈન મિત્રોનું નામ શું છે, તો એકનું નામ મહંમદ છે અને બીજાનું નામ રસિક છે, એ પણ સાથે આવે છે. બીજે ઉઘરાણી કરવા જવાનું નહોતું એટલે બાએ કશું ભાતું બંધાવ્યું નહોતું. જો બીજે ઉઘરાણી કરવા જવાનું હોય તો આખો દિવસ પડે, આ તો ખાલી જીવલાની એકની જ ઘરે જવાનું હતું એટલે બા છે સાથે જમવાનું કોઈ આપતા નથી. અમે જીવલાને ઘેર પહોંચ્યા તો માલુમ થયું કે જીવલો કામ અંગે કશે બહાર ગયો હતો. જ્યારે જીવલાની ઘરે જાય છે ત્યારે જીવલો છે એ ઘરે હોતો નથી, કોઈ કામ બહાર ગયો હોય છે. બારેક વાગતા આવી ઉગહે, ઉગહે એટલે કે પહોંચશે એમ ગોવિંદે કહ્યું. ગોવિંદ કોણ હતો? હા, જીવલાનો પુત્ર. શું કીધું કે બાર વાગશે ત્યાં સુધીમાં જીવલો છે એ આવી જશે એવું ગોવિંદ કહે છે. એટલે સમયનો સદુપયોગ કરવા અમે એના ખેતરમાં ઉપડ્યા. જે સમય હતો એનો સારો ઉપયોગ કરવા માટે એની મોજ મજા માટે એ ખેતરમાં ઉપડી જાય છે જીવલાનો. બોરડી ઉપરથી સરસ મજાના મીઠા રાંદેરી બોર પાડ્યા, ખાધા ને ગજવા ભર્યા. ગજવા એટલે ખીચા ભરી લે છે. બોરડી ઉપરથી બોર ઉતારે છે, ખાય છે અને સાથે ખીચામાં પણ નાખી દે છે. મરચીના છોડ ઉપરથી મરચા, તો રીંગણી ઉપરથી રીંગણા તોડીને
થેલી ઠાસી ઠાસીને ભરી, મરચા પણ લે છે અને રીંગણી ઉપરથી રીંગણા પણ ઉતારી અને થેલીમાં ભરી લે છે. ઠાસી ઠાસી એટલે કે નથી સમાતું તો પણ એમાં ભરીને એટલા બધા લઈ લે છે. ગોવિંદે બાવળના દાંતણ કાપી આપ્યા, તે લીધા, નદીમાં નાહ્યા ને જીવલાની ઝૂંપડી આવ્યા ત્યારે જીવલો આવી ગયો હતો. નદીમાં નાહી છે, દાંતણ લે છે, ઘણી બધી મોજ મજા કરે છે, ત્યાર પછી જયારે ફરી પાછા જીવલાની ઝૂંપડીએ પહોંચે છે તો જીવલો આવી ગયો છે. તેણે પૂછ્યું, ભીખલા બપોર થઈ ગયા, કઈ ખાધું કે ભૂખો છો? પૂછે છે, જો એક આદર છે, એક સત્કાર છે, ગરીબ છે તો પણ પોતાનો આદર નથી ભૂલતો. ભીખલાને પૂછે છે કે બપોર થઈ ગયા છે, કઈ ખાધું છે? ડોસીએ હું બાંધી આવ્યું છું. ડોસી એટલે જીવલાની મમ્મીએ શું બાંધી આવ્યું એટલે આપ્યું છે, સાથે જમવાનું શું આપ્યું છે એમ કહે છે. મેં કહ્યું કે અમે તરત પાછા જવાના હતા એટલે ભાતું નથી લાવ્યા. ભાતું એટલે બપોરનું જમવાનું સાથે નથી લાવ્યા કહે છે, કેમ કે તરત જ નીકળી જવું, પણ જીવલો ક્યાંક બહાર ગયો એટલે વાત સુધી થાય એટલે રોકાવાનું થયું. જીવલો કહે, પોયરા ભૂખો તો નહીં જવા દો, દાળ ચોખા આપો તે ખીચડી બનાવી ના. શું કહે છે, ભૂખ્યા જવા દઈશ નહીં, દાળ અને ચોખા આપું છું તો ખીચડી જમીને જાજો. ખીચડી કે દાળ ભાત મને બહુ ભાવે નહીં ને એક કડાકો કરે કોણ? લેખક એમ કહે છે કે મને દાળ ભાત કે ખીચડી એવો ના ભાવે ને આમે એ માથાકૂટ કોણ કરે બનાવવાની, એટલે ના પાડે. પણ જીવલો એમ શાનો માન્યું? ભીખલાને હીરો બહુ ભાવે, હીરો એટલે કે શીરો, બરાબર એની ભાષા છે કે એમાં હીરો બોલે છે પણ ખરેખર શું કહે છે, શીરો બહુ ભાવે. એમ કહી ગોવિંદને મોકલી ક્યાંકથી ગાયનું પાસેર ઘી મંગાવ્યું, મોટી દીકરી પાસે ચોખા દળાવ્યા, થોડો ગોળ કાઢીને આપ્યો, ત્રણ પથ્થર મૂકી ચૂલો બનાવ્યો. જો એની પાસે એ કેટલો ગરીબ હતો કે બધી સગવડતા કરે છે, એના ઘરમાં છે નહીં કંઈ, ગોવિંદને ઘી લેવા માટે મોકલે છે, પોતાની દીકરી પાસે ચોખા દળાવે છે, થોડો ઘણો ગોળ ઘરમાં પડ્યો તો એ ગાડી આપે છે, ચૂલો તરત બનાવે છે અને ચૂલા ઉપર શીરો બનાવે છે, બહુ પ્રેમ છે. ત્રણ પથ્થર મૂકી ચૂલો બનાવ્યો, પછી કાંસાના તાસડામાં લાકડાના તવેદાથી આવડે એવો શીરો મેં બનાવ્યો. મેં એટલે લેખક ખુદ બનાવે છે, કેમ કે પહેલાના સમયમાં એવું હતું કે ઊંચ અને નીચના જે દરજ્જાના હિસાબે નીચ વર્ગના લોકોના હાથનું એ લોકો જમતા પણ નહીં, બરાબર. અને લેખક એને એ બધું આપી દે છે, સોરી જીવલો એને આપી દે છે, લેખક જાતે બધું બનાવે છે. જીવલો કેળના પાન કાપી લાવ્યો, ગોવિંદે થોડા કાંદા સમારી આપ્યા અને અમે ત્રણેય જણાએ શીરો ખાવા બેઠા. કેળના પાનમાં પીસે છે સાથે ડુંગળી, કાંદા એટલે ડુંગળી પણ આપે છે. ગોવિંદે થોડા સમારી આપ્યા અને અમે ત્રણેય શીરો ખાવા બેઠા. પ્રેમનો શીરો, જો એ શીરામાં પ્રેમરૂપી ભાવ હતો એમ કે છે, એનો આનંદ વળી ઓર જ હોય. અમે ધરાઈને ખાધી. અમે જવા નીકળ્યા તે પહેલા જીવલાને પૂછ્યું, જીવલા થોડાક પૈસા આપશે કેમકે લેખક ઉઘરાણી કરવા માટે આવ્યા, તેની ઘરે જમવા તો નહોતા આવ્યા, જતા જતા પૂછે છે કે કઈ પૈસા આપશે કે શું કરીશ. પૈહાની જોગવાઈ તો હમણાં નહીં થવાની, જોગવાઈ એટલે સગવડતા, પૈસાની સગવડ તો હમણાં નથી થવાની એમ કે છે. એમ જીવલાએ લાચારી વ્યક્ત કરી, એટલામાં ગોવિંદ વાડીમાંથી વાલોળને રીંગણા લઈ આવ્યા. જ્યારે આ વાતચીત ચાલે છે ત્યારે જ ગોવિંદ છે એ વાડીમાં જાય છે અને વાલોળને રીંગણા લઈ આવે છે. પણ અમારી થેલી તો ભરેલી હતી, એને મૂકવા ક્યાં, પહેલેથી જ ભરી લીધા હતા ને મરચાને રીંગણા, એટલે થેલીમાં મૂકવા માટે એની પાસે જગ્યા હોતી નથી. મેં જીવલાને એકાદ થેલી હોય તો આપવા કહ્યું, ત્યારે જીવલો કહે, બોળીને ત્યાં વળી કાંકી થેલી, કે જેની પાસે ઘરમાં કોઈ સગવડતા નથી એની પાસે કોઈ વસ્તુ છે એ ક્યાંથી મળી જવાનું છે. જ્યાં ત્યાંથી ફાટેલો કટકો શોધી આપ્યો, તેમાં રીંગણા વાલોળ બાંધ્યા અને અમે ચાલી નીકળી. એની પાસેથી થેલી નથી નીકળ્યું પણ થોડો ઘણો જે કઈ નાનો કટકો છે એ ગમે ત્યાંથી ગોતી લે છે અને એ કટકામાં રીંગણા છે, વાલોળ છે અને મરચા છે એ ભરી અને લેખક અને એના મિત્રો છે ત્યાંથી ચાલી નીકળે છે. બસ આપણે આખું ચેપ્ટર આજનું અહીંયા સુધી રાખીએ છીએ. બાકીનો ભાગ બીજો આપણે આગલા લેક્ચરમાં જોઈશું. લેસન તમને મોકલાવેલું એ લેસન તમે તમારી ફેરબુકમાં લખી નાખજો.
અને બીજી વસ્તુ મિત્રો એકમ કસોટી માં આ વખતે 10મા ધોરણ માં ગુજરાતી નું પેપર છે તો બધો સિલેબસ છે એ તમને આપણે ચાલી ગયો છે વ્યાકરણ જે કંઈ છે એમાં પ્રત્યય છે પછી સંધિ છે ધ્વનિ શ્રેણી છે જોડણી છે બરાબર આ બધું જ આપણે થઈ ગયું છે અને છતાંય તમને એવું હોય તો આપણે પીડીએફ પણ મોકલેલી છે એમાં જોઈ લેજો વાંચી લેજો અને સમજી લેજો બાકી વિડીયો તો પડેલા જ હશે બરાબર એટલે બધી જ તૈયારી એકમ કસોટી માટે કરી લેજો થેન્ક યુ